હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે રવાનો શીરો બનાવીશું। આ શીરો છે તે ખૂબ જલ્દીથી બની જાય છે, તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। શીરો બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં એક નાની વાટકી રવો લીધો છે, તેની અડધી ખાંડ અને અડધું ઘી લીધું છે। તમે ખાંડ છે તે અડધાથી વધારે પણ લઈ શકો છો, તમને જેવું ગળ્યું પસંદ હોય તે મુજબ। અને કાજુ અને બદામ લીધા છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌપ્રથમ અહીં આપણે પાણી ગરમ કરી લેવાનું છે। તો જેટલો રવો છે તેનાથી 3 ગણું પાણી એડ કરીશું। તો તે જ વાસણથી આપણે 3 ગણું પાણી લઈ અને તેને ગરમ કરી દેવાનું છે। પાણી ફૂલ ગરમ થઈ જાય એટલે આપણે તેને સાઈડમાં રાખી દઈશું। સૌપ્રથમ એક વાસણમાં ઘી એડ કરી દઈશું। ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે। ઘી ગરમ થાય એટલે તેમાં રવો એડ કરી અને તેને બરોબર મિક્સ કરવાનો છે અને શેકી લેવાનો છે। તો રવાને આપણે ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી તેમાંથી ઘી છૂટું ના પડે અને તેમાંથી સ્મેલ આવશે। રવો શેકાશે એટલે તેની સ્મેલ આવવાની શરૂઆત થઈ જશે। તો તમે અહીં જોઈ શકો છો ઘી છે તે છૂટું પડવા માંડ્યું છે અને રવો પણ ફૂલી ગયો છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। રવો શેકાઈ જાય એટલે તેમાં જે ગરમ પાણી આપણે રેડી કરીને રાખ્યું હતું તે એડ કરીશું। તો પાણી એડ કરતા જશું અને તેને સતત મિક્સ કરતા રહેવાનું છે। રવો છે તે પાણીને તરત જ એબ્સોર્બ કરી લેશે। તો તમે જોઈ શકો છો મિક્સચર છે તે તરત જ થીક થઈ ગયું છે અને તેમાં આપણે ખાંડ એડ કરી દેવાની છે। ખાંડ એડ કરી અને તેને બરોબર મિક્સ કરતા રહેશું। 2 થી 3 મિનિટ જ મિક્સ કરવાથી આપણું મિક્સચર છે તે બિલકુલ થીક થઈ જશે। તેને આપણે થોડીવાર કૂક થવા દેવાનું છે। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી લાગી, અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જરૂરથી જણાવી શકો છો। તો તમે જોઈ શકો છો અહીં મિક્સચર બિલકુલ થીક થઈ ગયું છે અને ઘી છે તે છૂટું થોડું પડી ગયું છે। વાસણને ચોટતો બંધ થઈ ગયો છે રવો। તો આપણો જે શીરો છે તે તૈયાર છે। હવે તેમાં કાજુ બદામના કટકા એડ કરી અને તેને બરોબર મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો રવાનો શીરો છે તે તૈયાર છે। તેને સર્વ કરી દઈશું। થેન્ક યુ।